ਪਲਕਾਂ ਤੋਂ ਵਗੋਵੇ ਜਾਪਦਾ ਪੜੋਸੀ ਇਹਨ ਕਰਨਾ ਕਿਲਾ ਤੋਂ ਕੇ ਅਖਰਾ ਘਰਨੀ ਮਾਇਕੋ ਪਾਸ ਸੇ ਵੀ ਹੋਏ ਅਨੇ ਯਮਾਈ ਛੋਕਰੋ ਹੋਏ ਕਾਂ ਤੋ ਤਮਨੇ ਛੋਕਰਾ ਵਗੋਵੇ અને જો છોકરા હારા હોય તો વહુ વગોવે અને એમાંય વહુ હારી હોય તો ઘરની માલકો ગઈઢું માણા બેઠું હોય ની તમને વગોવે આ છોકરાની વહુ મને પાણી નથી દેતી ખાવા નથી દેતી ટેમે આવી રીતે વગોવે અને એની માલકો ઘરની માલકો બધા સભ્યા હારા હોય તો પાડોશીથી જોયું ન જાય તો તમને પાડોશી વગોવે અને જો પાંચ પાડોશી હારા હોય ને તો નાતીલા તો વગોયા વગર મેલે જ નહીં બાપ વગેરે નો ડાયરો મરઠાયરો ડુંગા વગેરે નો ડાયરો એ બોલી માન વગેરેની કેમ ઢી પણ સાસુ વિના નું જુન હોય સાસરું એ જેમ હરદર વિનાની કે કઢી ડુંગા વગેરે નો કે ડાયરો ને મન વગેરેની મઢી સાસુ વગેરેનો સાસરું જેમ હરદર વિનાની કઢી દુનિયાની માલકોર આપણી દીકરીને આપણે પણ આવી અને વિદાય કરવી અને સાસરાની માલકોર મોકલવી અને સાસરાની માલકો જો સાસુ ન હોય ને તો એને કોઈ સાચી સમજણ આપવાનું ન હોય અને જો સાસુ હારી હોય અને દીકરાની બહુ સમજણી હોય તો બાપ સાસરાનું તો નામ ઉજરું કરી દેખાડે પણ એના માવતરનું નામ ઉજરું કરી દેખાડે એને દીકરીઓ કહેવાય પરમાનંદ ને એને માણસે માણસે હોય તે એક લાખ દેતા મને નહીં બીજો ત્રણ બિયાનો હોય તે એમ મોરબી પાયે ઘૂંટું ગામ અને મોટાભાઈ ભરવાડ અને ગિલોરા જેની અટક અને ઘૂંટુની માલકો રૂડિયો ભૂવો કરીને થઈ ગયો અને એની કુળદેવી માતા શક્તિ અને ચડવ દેરા તરીકે એક મેરડીને પૂજે આવી મારી મેલડીની ભક્તિ કરે રૂડિયો મેલડીની ભક્તિ કરે આજ રૂડિયાને એ શેર બુરા ખાવાની મરી નાચ બેઘડી રે રે રૂડિયા પાયે શેર બુરા ખાવા નહીં અને મેલડીની ભક્તિ કરે સાંજ હવાર માતાજીની બે અગરબત્તી કરે આવી રીતે રૂડિયો બેઘડી મારી મેલડીની ભક્તિ કરે આ મારી મેલડી બેઘડી રૂડિયાને પરસન થાય Thank you.
ਸਮਾਰ ਬਣੇ, ਰਾਤ ਨਾ ਪਿਆਕ ਵੈਗਾ ਨੋ ਸਮਾਰ ਬਣੇ। રાત ના બે એક વાગ્યા નો સમાર થયો, મેલડી હાઈ ઠોરા ની ડોશી બની, હાથમાં ખોખડી લાકડી લઈ અને લાકડી ના ટેકે ટેકે આવે। હે રૂડિયા, આ દુનિયા ની માલકો બાપ હું તારી મેલડી કે રૂડિયા, આ દુનિયા ની માલકો તને વારતો થાય, જો હું મેલડી નો આવું તો દુનિયા ની માલકો મને મેલડી કોઈ કાયમ ન કરે હો કે। દુનિયા ની માલકો તારી આંખ માં આવડવું પડે અને મને મેલડી કોઈ પડી જાય તો જગત ની માલકો મને મેલડી કોઈ તાજમ ન કરે। આજ મારા પયું કુટ્યા, મારા પાંડવું કુટ્યા, મારી નાયત કુટ્યા દીની, આજ જગત માં એ મારી મેલડી મને રૂડિયા ને કોઈ ઓરખે નહીં, મારી નાયત મને ઓરખે નહીં। તારા મસો કાંઠા ની માલકો, જો તારું અમર નામ કરું તો માનજે હું રૂડિયા ગિલો રાની એક મેલડી બોલી દો કે મારી મેલડી માથે વારતો કરે, મારી નાચ બેઘડી વારતો કરે, અને આયા મારી મેલડી હોલ કરાની થાય, મારા રૂડિયા તને જાજી કમા, આજ રૂડિયા માથે મેલડી ભૂજા મેલે, એ મારા રૂડિયા બેઘડી તને જાજી કમા, તને જાજી કમા, હું તારી મેલડી રે અને આજ જો તારું મસો કાંઠા ની માલકો અમર નામ ન કરું તો હું મેલડી ન કહેવાય, અને આજ મારો મેલડી નો મુખ માંથી શબ્દ પડે અને કદાચ જો ભોંયે શબ્દ પડવા દઉં તો દુનિયા ની માલકો હું રૂડિયા ની મેલડી નહીં કહેવો। અને આજ રૂડિયા ને મનમાં વારતો થાય, આજ રૂડિયા ને વારતો થાય, આજ મારી હવા વ્યાત ની નાગણી બની જાય, એ મારો રૂડિયા બેઘડી તારી મેલડી રે। હે રૂડિયા, આજ તને વારતો થયો બાપ, હું મેલડી આવું કઉ છું કે હા મારી
બાપ આ જગતની માલકો તારું કોઈ નથી, પણ આ દુનિયાની માલકો હું મ્યાલની તારું કાંડું પકડું છું. અને આજ કદાચ જો હવા મહિનાની માલકો તારા માવતર બની અને તને જો ઘર બંધો કરું તેમ માનજે હું રૂડિયા ગિલોરાની મ્યાલની બોલી દઈ હોય. ચુબરાની ડોશી બને હાથમાં ખોખડી લાકડી રીરી આ ચુબરાની ડોશી બનીને હાથમાં ખોખડી લાકડી લઈ અને ટંકારાનો માર્ગ પકડ્યો. કેમ નાતની માલિકો રે મારી મેલડી એ હોલકરાની બની, મારી મેલડી હોલકરાની બની રીરી. પણ અહીંયા ટંકારાના પાંચ પરવાર ને મારી મેલડી બેગડી રીરા. પ્રભાત નો પોર થયો, રાજા કરણ ની વેરા થઈ, સૂર્ય નારાયણ ઉદય થયા. આવા સમાન ની માલકો પાંચ ભરવાડ ઘૂંટુ ની માલકો આયા. આ રૂડા ભુવા નું ઘર પૂછતા પૂછતા આવે. રૂડો ભુવો મેલડી ના ઘણીબડી બેઠો છે. અને પહેલાના જમાના ની માલકો બાપ કહેવાય છે કે માતા યુ દરેક હતી, પણ કંડિયા ની માલકો ને ધડીમડા હતા એના. આ શિખરભર મંદિર આ બધું તો આપણે અત્યારે કર્યું મઢ ને મંદિર બધાય, પણ પહેલાના જમાનાની માલકો ગઈઢા આપણા કંડિયાની માલકો માતાને રાખતા અને કાં તો ધૂળનો ધડીમડો કરતા. આવી રીતે રૂડિયો એ ધૂળના ધડીમડે અમારી મેલડીના ધડીમડે રીડી. હવે અહીંયા આવી એના પાંચ ભરવાડ પૂછે છે કે રૂડા બુવા આજ અમારી દીકરી તમને દેવી છે. રૂડિયો કહે છે એ મારી પાયે શેર બુરા ખાવા નથી, મારી નાત બે ઘડી રીડી. આજ મારું લુગડું હગું નથી, મારી નાત બે ઘડી રીડી. આજ મારી પાયે શેર બુરા ખાવા નથી, મારું લુગડું હગું નથી. જગતની માલકો મન કોઈ ઓળખતું નથી, અને તમારી દીકરી મને આપીને તમે શું કરશો? કે રૂડા બુવા એ મેલડી કાલ હારાવાના કરશે અને કાલ બધું માતાજી હારું કરશે. કે આજ મારી માતાજી ને વાત રાખવી, અરે રે મારા ભગવાન ને વાત વધારવી. અને જે દિવસે રૂડિયા ને કહે છે કે રૂડિયા હા દુનિયાની માલકો હું મેલડી બોલી હતી ને, કે બાપ એક દિવસ 200 કાંઠાની માલકો તારું અમર નામ કરું. અને આજ રૂડિયા હું મેલડી તને એવો કહું છું કે આજ મારું નામ લઈને બાપ દોરાને પાંચ ગાંઠું વાળી અને કોઈ દુખ્યો માણા આવે અને કદાચ આવડો દોરો આપને જો કદાચ એના પેઢીના દુઃખ ન મટાડું તો રૂડિયાની ગિલોટાની મેલડી રહ્યો કે. અને તેથી રૂડિયો કહે છે મેલડી મારા માવતર, મેલડી મારો ભગવાન રીડી. એ નહીં છોડું નહીં છોડું તને યાદ, મેલડી ને નહીં છોડું નહીં છોડું નહીં છોડું રે યાદ, મેલડી ને નહીં
तो सोनी दो मामा नमो हार हो तो सोने दो मामा नमो साल हो तो सोनी दो मामा नमो हार हो तो सोने दो मामा नमो साल हमारी मेलडी हमारी मेलडी है या केरो हार मेलडी न नहीं छोड़ो हमारी मेलडी है या केरो हार मेलडी न नहीं छोड़ो हमारी ગામ તને પૂછીને જો પાણી નો પીવે ને તો દુનિયાની માલકો હું તારી મેળડી ને કેવો આજ બેગડી મર રૂડિયા તને કોઈ લાંબી આંગરી કરી જા પણ મેલડીએ એવી રૂડિયાની વેરા વાળી કે રૂડિયો ખાઈ પીવે ને મજા કરે અને કોઈ વાંજ્યું માળા આવ્યું હોય અને માથે હાથ મૂકે જા બાપ મારી મેલડી હારું કરશે અને અહીંયા માતા મેલડી કામ કરી દે પણ તે દિવસે રૂડિયો એવું કહે છે કે મારી આજ આ મસો કાંઠાની માલકો તે મારું અમર નામ કરે છે અને મારી આજ હું બોલું છું તું કામ કરતી આવે છે તો મારી આજ જે કઈ 5 રૂપિયા આવે ને એ તારે હક અને મારે રૂડિયાને હરામ મારી આજ તારી દાડી હું રૂડિયો નોખો મારી
આવી રીતે મારી મેલડી એ મસો કાઠાની માલીપુર મારા રૂડિયાની જીભાને કામ કરે રેડી કક વાજિયાને દીકરા આપે દુખિયાને દુખ ભાંગે રેડી પણ જગતની માલિકોર એ એક દિન આશમય રૂડિયાને મનની માલિકોર વોર તો થાય રાતના બેક વાગ્યાનો સમાર બને એ જર પંખી થંભી જાય મારી નાતી આવા સમયની માલિકો આજ મારી હવા વેતની નાગણી બને મારા રૂડિયા તને જાજી કમારી રે આજ મારા રૂડિયા એ તને શું વર તો થયો મન મેલડીને વાત કરને રે હે મારા રૂડિયા બાપ શું તને વર તો થયો મન મેલડીને વાત કરી કે મારી આજ ત્યાં મને ઘર બંધો કરી દીધો અને મારી આ તારી દયાથી ખાવું પીવું છું આનંદ કરું છું અને આજ તારી દયાથી આ હવા હો ગાયું છે એ પણ તારી દયાથી છે ના ઘર ને બહાર બધું મારી કામ છે મારું રૂડિયાનું કઈ નથી પણ મને રૂડિયાને એક વાતનો વર્તો થયો કે આજ મારી કોઈ વાંજી આયા હોય હું રૂડિયો એવું બોલું કે જા મારી મેલડી હારું કરી દે અને મારી તું અહીંયા વાંજીયાને દીકરા આપે છે તો તમને રૂડિયા ને બેગડી શું કામ હોશિયારો રાખે છે હે મારા રૂડિયા દુનિયાની માલકો આજ હું તારી મેલડી અને આજ તો તને વાર તો થયો હોય તો બાપ જા 9 મહિને અને 9 દિવસે તને દીકરો આપું તો એમ માનજે હું રૂડિયા ગીલો રાની મેલડી બોલી દઈએ પણ રૂડિયો કેસે એ મારી એક દીકરે દીકરા વાળા નો કહેવાય હો રૂપિયા હોય તો મૂડી વાળા નો કહેવાય હે મારી એક દીકરે દીકરા વાળા નો કહેવાય એને હો રૂપિયા હોય તો મૂડી વાળા નો કહેવાય હે મારા રૂડિયા બાપ જો આ જગતની માલકો તું આવું મને કહેતો હોય તો તો આજ ચાર ચાર દીકરા તારા આંગણાની માલકો રે આપું તો હું મેલડી આપું રે રે રૂડિયાની મેલડી બોલી હતી બાપ આવું મારી મેલડી કામ કરે મારા દિવસે વધે એમ રાતે વધે છોકરા દિવસે વધે એમ રાતે વધે છોકરા કદાચ ચાંદા સૂરજ ને ઝાંકા પાડી દે આવું મેલડી છોકરાનું રૂપ આપે અને છોકરા દિવસે વધે એમ રાતે વધે એમ છોકરા ઉંમર લાવી થાય અને રૂડિયો ચારે છોકરાને પણ આવે એમાં તણની બહુ ઘીરે બારે જીજી અને ચોથા દીકરાની બહુ નું આણું બાકી છે ત્રણ દીકરાની બહુ ઘીરે બાર અને ચોથા દીકરાની વહુ નું આણું બાકી અને આયા મેલડી ની થાપણ રૂડિયા ની પથારી હેઠ ખૂબ ભેરી થઈ જઈ રૂડિયા ને મન ની માલકો વિચાર થયો કે આજ મારી મેલડી ની થાપણ મારી પાસે ઘણી ભેગી થઈ જઈ તો લાય આજ મારી મેલડી માર જમાડવી છે કે આજ મારી નાયત ને મારે ભેગી કરવી છે મારી નાયત તેડું કરવું છે અને આ ગામ ધુમાડા બંધ દેવું છે
અને નવ દિવસ નો માનવો નાખો ઘડી રે, નવ દિવસ નો માંડવો નાખો ને નવ દિવસ ગામ ધુમાડા બંધ થવું અને નવ દિવસ મારા આંગણા ની માલકો મારી નાયત રમે જમે આનંદ કરે. મેલડી જમાડી હોય તો મારા મેલડી ના એક બે શબ્દ હાંભે બાપ કે બોલ મારી, કે જો રૂડિયા આજ તારે મને જમાડ્યું હોય તો તારા ઘરના જેટલા સભ્યો છે ને એટલાને બધાને પૂછી જોઈજે, અને બધા રાજી હોય તો મને મેલડી જમાડજે, નક મને મેલડી જમાડવાની વાત ન કરતો. કે મારી આજ આવડિયા થાપણ તારી છે, તારી દાઢી છે મારી, અને આજ મારે તને વાપરવી છે, એમાં મારે છોકરાને વહુને કોઈ શું પૂછવાનું? કે રૂડિયા આગળ પગલું ન ભરે આ દુનિયાની માલકો, હું મેલડી તને કહું એટલું કહી, અને તારા ઘરના બધા સભ્ય રાજી હોય, તારો ઘરનો ઉંદર રાજી હોય તો મને મેલડી જમાડજે, ન મને મેલડી જમાડવાની વાત ન કરતો બાપ. આજ મારી મેલડી બેગડી દીદી, હે મારી નાત હવા વેતની નાંગણી બની જા, હવા વેતની નાંગણી થઈ અને મેલડી ધડીમડાની માલકો જાય. પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેરા થઈ, સૂર્યનારાયણ ઉદય થયા. રૂડિયો ચાર છોકરાને અને આ ત્રણ દીકરાની વહુ જે ગીરી હતી એ હાથે ભેગા કર્યા. છોકરા કહે છે કે બાપુ શું કામ અમને બોલાયા છે? કે બેટા આજ મારી પાસે મારી મેલડીની થાપણ ઘણી ભેગી થઈ ગઈ છે, મારી મેલડી મારે જમાડવી છે, તો નવ દિનો માંડવો નાખવો છે, મારી નાયત ને મારી ભેરી કરવી છે, નાયત તેડું કરવું છે, અને આજ નવ દિવસ આ ગામ ધુમાડા બંધ દેવું છે. કે બાપ આજ મારી નાયત ને મારે તેડા કરવા છે. કે બાપા હા તમારે નવ દિનો માંડવો નાખવો હોય તો ભલે, નાયત તેડું કરવું હોય તો ભલે, અમને છોકરાને કઈ વાંધો નથી. આવી રીતે આ ત્રણ દીકરા એને ત્રણ દીકરાની બહુ સોય જણા ઘરમાં જાય, જીજી સોય જણા ઘરમાં માલકો જાય, અને આ છોકરાની વહુ હતી એ જેવી વાત કરે છે કે સ્વામિનાથ આ બાપાએ અજબ ગજબની વાત કરી નાખી કે નવ દિનો માંડવો નાખો છે, ગામ ધુમાડા બંધ દેવું છે નવ દિવસ સુધી, અને નાય તેડું કરવું છે. આજ બાપા જો આ નવ દિનો માંડવો નાખશે, નાય તેડું કરશે, અને નવ દિવસ આ ધુમાડા બંધ ગામ દેશે તો આપણા ઘર માથે નર્યું નહીં રહે. પણ આવાસ મારની માલી કોઈ મારી મેલડી બે ઘડી મનમાં વિચાર કરે, આજ મારા દીધેલા એ મારી નાચ બે ઘડી મન મેલડી ને બે ઘડી, આજ મારા દીધેલા કે મારી હામા પડવા મીડા, પણ આજ લાય મને મેલડી ને રમત માંડવા દે, કાવડા શું કરે લાય મને મેલડી જોવા દે. રૂડિયાને ખાખરેશી નું વાયક આવ્યું અને રૂડિયો ખાખરેશી નો માર્ગ પકડે,
રૂડીઓ એ કાકરેજીની માલકો જાય અને આ ત્રણ દીકરાની વહુ રૂડા ભુવાની પથારી ઊંચી કરી અને 100 જણા રૂપિયાનો ભાગ પાડી લે. પણ મારી મ્યાનડી 84 જોધની આકાશમાં સડી જાય જીજી, મ્યાનડી 84 જોધની આકાશ સડી જાય. અને રૂડીઓ ખાખરે સીધી વળતા વૈરો, એટલે રૂડા ભુવાની એમ થયું કે લાય આજ મારી મેલડી નો મારે માંડવો નાખવો છે 9 દિવસનો, અને આજ મારે ગામ ધુમાડા બંધ દેવાનું છે, મારી નાય તેડું કરવાનું છે, તો મારી નાના દીકરાની વહુને તેડતો જઉં તો મારો માંડવો રૂડો લાગે કે. રૂડા બુવાએ વિચાર કર્યો કે લાય ગામના 5 પટેલ ને બોલાવું. એ ગામના 5 આગેવાન ને બોલાયા. હે રૂડા બુવા, શું કામ અમને બોલાયા? કે બાપ, મારી મેલડી નો મારે 9 દિનો માંડવો નાખવો છે, 9 દિવસ આ ગામ ધુમાડા બંધ દેવું છે, અને મારી નાય તેડું કરવું છે. કે રૂડા બુવા, આથી શું રૂડું કહેવાય? અને આજ કદાચ જો તમારે આવું કામ કરવું હોય તો એમાં અમારો ગામનો સાથ કહેવાય. આજ અમારો સાથ હોય. હવે આવી રીતે આ ગામના બધા વાતો કરી અને વિદાય કરી લે. પછી રૂડીઓ બેગડી મારી આજ મારી મેલડી ના ધડીમડે જાય, એ મારી મેલડી ના ધડીમડે જાય રૂડીઓ બેગડી રી. હા, મેલડી ના ધડીમડે જાય અને હાથમાં મારા લીધી. મારે એકમ નો માંડવો નાખવો છે ને 9 દિવસ રાખવો છે, તું મને મેલડી રજા દે. મેલડીએ રમત માંડીને રૂડિયાને રજા આપી. રૂડિયાને રજા આપી એટલે રૂડીએ બીજે દિવસે 5 આગેવાન ને બોલાવીને કીધું કે આ મારી પથારી હેઠ મારી મેલડી ની થાપણ છે ને હું તમને ગામ ને આપી દઉં. બાપ ને ગામ જોઈ હાથી નો પગ કહેવાય. પણ જ્યાં પથારી ઊંચી કરે, એક રાતો પૈસો નીકળે નહીં, રૂડીઓ ધરતી માથે ગ્રોટ થઈ જાય. આજ મારી મેલડી ક્યાં જઈ, એ મારી મેલડી ક્યાં જઈ, મારી નાત બેગડી રી. હે મારી જગતની માલકો, આવો બે માથા વાળો કોણ કે તારી થાપડી ઉપાડી જાય. પણ મેલડી 84 જોધને આકાશ ચડી જાય, મેલડી કોઈ જવાબ કરે નહીં. અને મલક ની માલકો કંકુતરા લખી લખી ફેંકવા માંડ્યા અને કાલ નાય તાવીને ઉભી રહેશે. આ તો તમારી શરમ નહીં, અમારી ગામ ની શરમ જાય છે. રૂડીઓ ગાંડો તુર બની જાય અને મારી મેલડી બેગડી, રાત નો સમાર થાય અને મેલડી આકાશ માંથી હેઠી ઉતરી. હે મારા રૂડિયા, આ દુનિયાની માલકો હું મેલડી. કે બાપ, મારા નામ માથે ત્યાં કઈક ના વાંજિયા ના ઘીરા પારણા બંધાઈ દીધા છે, કઈક ના દુખિયા ના દુઃખ ભાંગ્યા છે. પણ રૂડિયા, આ દુનિયાની માલકો હું તને મેલડી એવું કહું છું કે જે જે આ ઠેકાણે કામ થયા છે, અહીંયા જાણ તને કોણ લાંબો હાથ કરે છે, આજ મારે મેલડી જોવું છે. કે જા જા મેલડીએ કામ કર્યા, અહીંયા રૂડીઓ જઈને વાત કરે કે બાપ,
મારે મારી મેરડીનો માંડવો નાખો છે, 9 દિવસનો માંડવો નાખવાનો છે, ગામ ધુમાડા બંધ દેવું છે. અને આજ મારી મેરડીએ ખૂબ તમારા કામ કર્યા છે, તમારો જાતો વૈશ રાખ્યો છે, તો આજ મને કંઈક મદદરૂપી બનો. પણ અહીંયા જવાબ એવા મળે કે રૂડા બુવા પૈસા હતા પણ અમે કાલ ભરી આયા અને આજ અમારી પાસે કઈ નથી. જ્યાં જ્યાં આવું માતાજીએ કામ કર્યું ત્યાં રૂડિયા ને આવો જવાબ મળે કે અમર રૂડિયા ગાંડો તુર બની જાય, પોતાનું લુગડું હગું નહીં, લુગડા ફાટલે તૂટલે કીજી એ ગામમાં નીકળે છોકરા નાના નાના પાણાના ઘા કરે. નાના દીકરાની વહુ જાગી અને નજર કરે છે કે ઓહો મધરાતનો ગજરો છે, રાતના 2 વાગ્યાનો સમાર છે અને આ બાપુજી એકલા ઓરડાની માલકોર ક્યાં માટા મારે છે. પોતાનો મલાજો રાખી સાથી હમણો ઘૂમતો તાણી ધીમે ધીમે પગ મેલે ઓરડાની માલકોર. બાપુજી અત્યારે આ રાતના 2 વાગ્યા છે અને તમે ઓરડાની માલકો જો હું આટા ચીમ મારો છો કે બટા એ કઈ નહીં અને તમે તમારા ઓરડાની માલકો જાઓ. કે બાપુજી આજ મને હાથી વાત કરો કે તમે આટા કેમ મારો છો, શું છે તમારે, આજ કઈક તમારા મનની માલકો વાત પડી છે. કે બટા કઈ નથી અને તમે હજી કાલ હેલા આવો છો અને તમને કઈ ખબર ન હોય તમે તમારા ઓરડાની માલકો જાઓ. અને તે દિવસે નાના દીકરાની વહુ શું કહે છે કે બાપા આજ જો તમે સાચી વાત ન કરો મને તો તમને તમારી મેલડી નીકે ધરાઈ છે. તાતો રૂડિયાની આંખમાં યે સો તારા યા હુડાની તારા યુ થવા મને યે કે આંખમાં શ્રાવણની આજ ઓશિયારા યા હુડા પડે રૂડિયાને ઓશિયારા યા હુડા પડે. બાપા આજ સાચી વાત કરો કે બટા કાલ ચૈતર મહિનો આવીને ઉભો રહેશે, 5 દનૈયા આડા રહ્યા છે, મારી મેલડીનો 9 દીનો માંડવો નાખવાનો છે, ગામ ધુમાડા બંધ દેવાનો છે, કાલ નાઈટ આવીને ઉભી રહેશે અને આજ દુનિયાની માલકો કોઈ મને મદદરૂપી નથી બનતું, મારી મેલડી આ 84 જોધન આકાશ ચડી જઈ છે, આ જગતની માલકો મારું કોઈ નથી. પણ તે દિવસે નાના દીકરાની વહુ એના પોઈન્ટમાંથી દાગીના ઉતારી અને એક પોઈડકું બાંધ્યું કે બાપા આ મોરબીની માલકો જઈ અને આ દાગીના વટાવી નાખો અને તમારી મેરડી જમાડો અને ઈથીને જો કદાચ તૂટો પડે તો મારા માવતર પાસેથી લાવી અને તમારું પૂરું પાડું, પણ આ તમારી મેરડી જમાડો. કે આજ મારી કુવાશી ના દાગીના વેચાય તો તમને મેલડી ને કોઈ બેહી જાય મારી નાચ મન મેલડી ને જગત માં કોઈ ઓરખે નહીં રે. આ દુનિયાની માલકો મારી કુવાશી ના દાગીના ઉતરાવું અને એ દાગીના વેચાય હું મેળડી ખાઉં તો જગતની માલકો મને મેળડી ભૂત બે જાય. એમ હવારે રૂડિયો આ દાગીના લઈ અને મોરબીનો માર્ગ પકડે. પણ મેળડી કહે છે કે લાઈ મને જવા દે નક મારી કુવાઈશી લૂંટાય છે. હાઠ વરાની ડોશી બને હાથમાં કોકડી લાકડી એ લાકડી ના ટેકે ટેકે મારી મેળડી રૂડિયા હાની આવે. એક રાશક વાર રૂડિયા ને આગળ જવા દે, એક રાશક વાર આગળ જવા દીધો અને પડકારો કર્યો કે રૂડિયા
પણ તા તો રૂડિયાને ગડગડતી દોટ મૂકી કે આ જગતની માલકો મને રાખ ને કોઈનો ઓરકે, આજ મારી મેળડી સિવાય મને કોઈ ઓરકે નહીં કે હો. મને મેલડી ની વાત ન કરીશ, બાપ કરવા પોગે છે, મને મેલડી ની વાત ન કરી. પણ આ જે પોઈટકો છે એ પોઈટકા ની માલકો શું છે એ મને મેલડી ની વાત કરી કે મારી યાની માલકો મારી તારી બે ની આબરૂ ભેગી છે. એ રૂડિયા આ દુનિયાની માલકો જો મારી કુવાશી લૂંટાય અને જગતની માલકો હું મેળડી ખાઉં તો આ દુનિયાની માલકો મને મેળડી કોઈ તાજમ ન કરે. પણ લાય લાય મારા રૂડિયા મને દાગીના આપી દે રે રે, આવડા દાગીના છે મને મેળડી ના આપી દે બાપ, કે તો મારી હું રૂડિયો શું કરું. કે રૂડિયા આ દુનિયાની માલકો હું મેળડી, તને એવું કહું છું કે મોરબીની માલકો જા અને નગરપતિ શેઠી પેઢીએ બેઠો હશે અને અહીંયાથી તું આમ નીકળજે, જો કદાચ નગરપતિ શેઠ તારા પગમાં ન પાડું તો તો દુનિયાની માલકો હું રૂડિયા ગીલો રાની કે મેળડી રહ્યો. નગરપતિ શેઠ પેઢીયા બેઠો એને નજર બેગડી પડી જાય જીજી, નગરપતિ શેઠ મારી જાય. પણ અહીંયાથી ગડગડતી દોટ મૂકી અને રૂડિયાના પગ ભેગડા કે હે રૂડા બુવા, આજ અમારા મોરબીની માલકો તમે ક્યાંથી? બાવડું પકડી અને નગરપતિ શેઠ એની પેઢીએ લઈ જાય અને અહીંયા બેવરાવે. રૂડા બુવા શું કામ મોરબીની માલકો રહ્યા છો, આજ અમને વાત કરો. કે બાપ મારી મેળડીનો મારે નવ દીનો માંડવો નાખો છે અને આજ મારું ઘૂંટું ગામ નવ દિવસ ધુમાડા બંધ દેવું છે અને મારી નાય તેડું કર્યું છે મેં, એટલે સીધું સામાન લેવાયો છે. પણ એ નગરપતિ શેઠે 18 ગાડા તૈયાર કર્યા અને 18 ગાડાની માલકો સીધું સામાન ભરી અને રૂડા બુવાને કીધું કે રૂડા બુવા લો આ સીધું સામાન. પણ રૂડા બુવા બાના પેટે શું તમે મને આપો છો? રૂડિયો કે છે નગરપતિ શેઠ, એ બાના પેટે મારી પાસે એક રૂપિયો નથી, મારી નાયત નથી રીરી. આજ બાના પેટે જો તમે કહેતા હોય તો મારી પાસે એક રૂપિયો નથી, પણ આજ હું રૂડિયો એવું કહું છું કે નગરપતિ શેઠ આજ જો તમે આ મને સીધું સામાન આપ્યું છે અને ગાડાય તમારા ઘરના ભાડે કરી દીધા હોય તો આજ બાના પેટે તમારા ચોપડાની માલકો મારું મેલડીનું નામ લખો કે બાના પેટે ચોપડાની માલકો મેળડીનું નામ લખ્યું. આ ત્યારથી વાણિયા બધા મેળડીને માનતા થઈ ગયા અને હારો પડતા પા ભરવાડ સમાજનો. આ ચોપડાની માલકો નગરપતિ શેઠ ને ચોપડાની માલકો મેળડીનું નામ બાના પેટે નામ લખાયું. આ ત્યારથી વાણિયા કોઈ દુખી નહીં હોય એ મેળડીનો પ્રતાપ છે. અને ત્યારથી આ વાણિયા મેળડીને માનતા થઈ ગયા અને એ ઢાર ગાડા લઈને આવે એ મોરબીના ચોકમાં આવે, મારી નાત બે ગડી મોરબીના ચોકમાં આવે જીજી, અને મારી મેળડી બારકીનું રૂપ ધારણ કરે હાથમાં ખાંડુડી શરીર રે.
અને રૂડિયાને પડકારો કરે એ મારા રૂડિયા તને દાદી કમાત ગતની માલિકો તારી મ્યાલડી રે રે એ મારા રૂડિયા બાપ બોલ હવે કોઈ વાત બાકી જતી હોય મને મ્યાલડી દેખાય કે ના મારી તારી દયા થઈ જઈ અને તે દિવસે મોરબીની ચોકની માલકો હાથમાં ખાંડુરી શરી રહી જઈ છે અને મ્યાલડી ફેર કેવો નાખે મોરબી ની માલકો થી ઉધારે લાયા છે અને કાલ આ બધું કામ પતશે અને આ ઘર માથે નર્યું નહીં રે આવી રીતે એ મારી મેલડી બેગડી મનમાં વિચાર કરે મારી નાત વિચાર કરે રીરી એમ એકમનો દિવસ અને એકમના દિવસે હારા ચોઘડિયા જોઈ અને મેલડીનો ધર્મનો થંભ ઉભો કર્યો બાપ એમ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ બને પાંચ દિવસ બને એ નવ દિવસ નો માંડવો નાચ રમે તમે આનંદ કરે મારી નાચ હવે આયા છેલ્લો દિવસ થાય અને છેલ્લા દિવસે અમર પિયાલો થાય મ્યાલડી કે છે મારા રૂડિયા લાય મારો અમર પિયાલો લા એ રૂડિયા મારો અમર પિયાલો લાય બાપ લે આ તારી નવ દિવસ મેં નાઈત રમે જમીન આનંદ કરાવી દીધો આજ મન મ્યાલડી ને જમાડ ને મારા રૂડિયા મન મ્યાલડી ને જમાડ મારો અમર પિયાલો લાય મારો અમર પિયાલો લાય બાપ રૂડિયાની આંખમાંથી આવડાની ધારાયું થાય ને માતાજીનો અમર પિયાલો બનાવે અને અમર પિયાલો બનાવી અને મ્યાલડીની પેડલી અમેલે પણ કહેવાય છે કે પહેલાની નાયત બહુ ડઈ હતી અમર પિયાલો
મેલડીની પેડલીએ મેલે છે રૂડિયો અને મેલડી આઠે અંગની માલકો રૂવાણે રૂવાણે પડકારા કરવા માંડી. હાથની માલકો અમર પિયાલો રહી ગયો છે અને નાયક કે છે, હે મારી આજ તું જગતની માલકો ત્યાં ખાધું કે ન ખાધું એની અમને નાયકને શું ખબર પડે. આજ આ રૂડિયાએ તને મૂઠી જે મળ્યું એ વાપરું મારી, પણ આજ તે ઈ મૂઠી ખાધું કે ન ખાધું ઈ અમને નાયકને કેમ ખબર પડે. જો આજ તું મેલડી જમી હોય તો અમને નાયકને એનું પ્રમાણ દે કે બાપ મારી નાયક તમને જાજી ખમા, અત્યારે મને મારો અમર પિયાલો લઈ લેવા દો. કે ના આજ જા સુધી તું હા નાની ખબર નો અમને પાડી તા સુધી અમર પિયાલો ન લેવા દે. અને તેદી મેલડી કહે છે કે બાપ મારી નાયક આજ મેં ખાધું કે ન ખાધું એનું પ્રણામ તમારે લેવું છે. કે હા તો લાવો લાવો મારો પેલા નંબર નો દીકરો લાવો, હરે મારી વારુ ને લાવો દીદી, આજ મારો પેલા નંબર નો જે દીકરો છે એને લાવો અને હારે મારી કુંવાઈ છી લાવો. નાયક કહે છે કે ભાઈ મોટા હાલો તમને બે માણા માતાજી બોલાવે છે. બે માણા આવી નું ભર્યા, આ મારો પેલા નંબર નો દીકરો રીરી મારો પેલા નંબર નો દીકરો છે એને જો પગ થી માથા સુધી કોટ કાઢું અને પછાડી મારું તેમ માનજો કે આ દુનિયા ની માલકો હું રૂડિયા ગિલોરા ની મેલડી બોલી અને આવડ્યા મારી પેલા નંબર ના દીકરા ની વહુ છે એ હવારે પાણી ભરવા જાય અને પગમાં શીશડિયું વિટાડી અને કુવા ની માલકો જો ઠાયર મારું તેમ માનજો કે હું રૂડિયા ગિલોરા ની મેલડી બોલી દઉં. નાયક જૈન કહે છે બીજા નંબર ના દીકરાને કે ભાઈ હાલો તમને બે માણસ માતાજી બોલાવે છે. એ બે માણસ હાજર થયા કે આવડો મારો બીજા નંબર નો દીકરો છે એ હવે ગાયો લઈને જાતો હોય અને કદાચ ગાયું ના ગોંદરા ની જાપે જો પછાડી મારું તેમ માનજો હું રૂડિયા ગિલોરા ની મ્યાલડી હતી બાપ. અને યા મારી બીજા નંબર ના દીકરા ની વહુ દીદી, આવડ્યા મારે બીજા નંબર ના દીકરા ની વહુ છે હવારે સાણ થાપવા જાય અને યા હવા વ્યાજ ની નાંગણી થઈ અને જો જમણા પગના અંગૂઠે ડસ કરું અને યા ઠાયર મારું તેમ માનજો કે હું રૂડિયા ની મ્યાલડી બોલી દી બાપો. હોય હોય કરે આ રૂડિયો નથી બોલતો મારી નાચ મેલડી નથી બોલતી આ રૂડિયો બોલે છે. આજ આ શબ્દ મેલડી નથી બોલતી આ શબ્દ રૂડિયો બોલે છે કે મારી નાચ તમને જાજી ખમા યે હું મેલડી મારી નાચ બેગડી રીરી, આજ મારો રૂડિયો નથી બોલતો હું મેલડી બોલું રીરી, આજ મારો રૂડિયો નથી બોલતો હું મ્યાલડી તમને આજ વાત કરું છું બાપ. લાવો લાવો મારો ત્રીજા નંબર નો દીકરો લાવો, હરે મારી કુવાસી ને તમે લાવો રે. ત્રીજા નંબર ના દીકરા ને બે માણસ ને બોલાવે અને આવી નું ભર્યા કે આવડો મારો ત્રીજા નંબર નો દીકરો છે એ હવારે હાથી લઈને જાતો હોય અને કદાચ ગામનો સીમાડો પૂરો થાય ને અહીંયા ઠાયર મારું તેમ માંજો કે હું રૂડિયા ગિરોળા ની મેળડી બોલી હતી બાપ. અને આ મારા ત્રીજા નંબર ના દીકરા ની વહુ હવે ઘંટુલે ભરતી હોય અને અહીંયા કુવા બેત ની નાગણી થઈ પછાડી ને મારું દીદી એ તો હું રૂડિયા ની મેળડી દીદી. Thank you.
ઉપર નો દીકરા લાવા મારે કુંવા શીન લાવો રે આજ મારો ચોથા નંબર નો દીકરો છે એને લાવો ને હારે મારી કુંવા શીન બોલાવો કે બે માળા ને બોલાયા એ ચોથા નિમ નો દીકરો જે હતો એ તો હાવ અજાણ હતો બે માણસ આવી અને પોતાનો મલાજો રાખી સાથી હમણો ઘૂમટો જાહેર માતાજી લઈ અને મેળડીને વધામણા કર્યા અને માતાજીને પગે લાગે છે કુંવાઈશી શું કહે છે કે હે મારી હું તો એક તારી કુંવાઈશી છું અને કોઈ મારી ભૂલ હોય તો મેળડી મને માફ કરજે કે બાપ ત્યાં તો મારા રૂડિયાની આબરૂ રાખી છે પણ આ દુનિયાની માલકો આપણા તારા દાગીના છે આજ હું મેલડી ડબલ કરીને તને પાછા આપો જીજી આજ હું મેલડી જો તને ડબલ કરીને પાછા નો આપું તો દુનિયાની માલકો હું રૂડિયાની મેલડી નો કહેવાય છે અને આવડા દાગીના આજ જો તારો પૈંડ ને તાંગુદી તારા પૈંડ માથેથી જો એક દાગીનો ઉતરવા દઉં તો દુનિયાની માલકો રૂડિયા ગીલો રાની કે હું મેલડી ને કહેવો અને કેસે મેલી મેલા ભોગવે એ મારી મેલડી જો ને કોઈ મેલા ને ખા બાપ જગત ની માલકો કહેવે છે કે મેલડી કે મેલા ભોગવે ને મેલડી મેલા ને ખાય પણ ઈ આવા મેલા હોય ને એને ખાય જગત ની માલકો મેલી નથી પણ મેલી મેલી મને સબ કેસે એને મેલી કે નથી તલ ભા એ આપ ઈ સાથે ન ઉપજી મા જો ને શક્તિ નો યવતા તેદી રૂડિયો એ મારી મેલડી ને તણ તાજ મકરે એ મર પિયાલો પીવે મરી નાચ દીદી અમર પિયાલો લઈ અને અમર પિયાલા માતાજી ના પીવે અને રૂડિયો પોતે મોઢાની માલકો ખાડું લે મોઢાની માલકો ખાડું લઈ અને મેલડી ને પગે લાગ્યો કે મારી કોઈ મારી ભૂલ હોય તો મને માફ કરજે કે બાપ દા રૂડિયા આજ મેં તને મેળડીએ કીધું તું ને કે આજ મસો કાંઠાની માલકો તારું અમર નામ કરી દઉં બાપ આ દુનિયાની માલકો જો તને આ બધા સંભાળે નહીં તો દુનિયાની માલકો હું રૂડિયા ગીલો રાની કે મેળડી નો કહેવાય અને પ્રથમ પહેલા મોઢાની માલકો ખાડું લીધું હોય તો ઈ આ રૂડા ભુવાય અને ત્યારથી આ માણસો બધા મોઢાની માલકો ખાડા લઈ અને માતાજી પગે લાગવા માંડ્યા આ પડતા રૂડિયા એ પાડેલી બોલો મેલડી માત કી